नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है आप सौनो अभयसानी चेनल में। विद्यार्थी मित्रों, सौथी पहला एक कहता मने आनंद थाय छे के एकाउंट में एक पची एक चेप्टर अपने पूरा करता जाइए छे अने तमे पण खूबज रसपूर्वक एमां मने साथ सहकार आपो छो अने एमां पार्टिसिपेट करो छो अने दाखलाओ गणो छो अने समझो पण छो अने कमेंट बॉक्स में मने जवाब पण मोकलावो छो अने ए जवाब साचा पण होय छे। तो ए पुरवार करे छे के तमने अभयसरनी आ मेथड खूबज अनुकूल आवी रही छे अने समझाई पण रह्यु छे। तो बस विद्यार्थी मित्रों, आज रीते तमे मेहनत करता रहो अने हूँ तमने साथ सहकार आपतो रहीश एटले एकाउंट में तमारे सारा में सारा मार्क आवता कोई रोकी शकशे नहीं। अने घणा बधा विद्यार्थीओए मने कमेंट में पूछ्यु हतुं के अगाउना जे लेक्चर ए लोकोने मिस थई गया छे तो ए केवी रीते जोई शकशे। तो एना माटे तो एक तमे चेनल सब्सक्राइब करीने पण तमे अगाउना विडियो बधा मारा जोई शकशो। ए सिवाय डिस्क्रिप्शन बॉक्स में दरेक विडियो नी अंदर मैं अगाउना विडियो नी लिंक एमां आपेली छे, तो लिंक पर तमे क्लिक करशो एटले अगाउनो विडियो तमे जरूरथी जोई शकशो। एटले आगला जे चेप्टर तमे मिस करी चूक्या छो ए आखा चेप्टर तमे रिफर करी शकशो। तो बस विद्यार्थी मित्रों, आज रीते सपोर्ट करता रहो अने जोता रहो अभयसरना विडियो। तो चालो अभ्यासक्रममां आगळ वधीशुं। तो चालो आगळ जईए। मित्रों, गया लेक्चरमां तुलनात्मक नफा नुकसाननुं पत्रक तैयार करवा अंगेना आपणे बे दाखलाओ गण्या। आजे आपणे आगळ ત્રીજા દાખલો જોઈએ। જો ગુજરાત લિમિટેડના તારીખ 31/3/2016 અને તારીખ 31/3/2017ના નફા નુકસાનના પત્રકો ટૂંકમાં નીચે પ્રમાણે આપેલા છે, તેના આધારે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક બનાવો। એટલે અહીંયા પણ આપણે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક જ બનાવવાનું છે, જો આ રીતના આપણને સૂચના આપેલી છે। ગુજરાત લિમિટેડના તારીખ 31/3/2016 અને 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષના નફા નુકસાનના પત્રકો, એટલે આપણને બે વર્ષના નફા નુકસાનના પત્રકોની માહિતી આપેલી છે। જો પેલા વિગત નોંધ નંબર 31/3/2017ના વર્ષના આંકડા અને 31/3/2016ના વર્ષના, સૌથી પહેલાં આપેલું છે વેચાણની ઉપજો, 2017માં છે 9 લાખ અને 2016માં છે 8 લાખ। ત્યારબાદ અન્ય આવકો, 2017માં 2 લાખ અને 2016માં 1 લાખ। વપરાયેલ માલની પડતર, જેને આપણે વેચેલ માલની પડતર કહીએ છીએ એ, એટલે 2017માં છે 3,30,000 અને 2016માં 3 લાખ। નાણાકીય ખર્ચાઓ, 2017માં છે 60,000 અને 2016માં પણ 60,000 છે। ત્યારબાદ ઘસારો, 2017માં 40,000 અને 2016માં પણ 40,000 જ છે। અને ત્યારબાદ અન્ય ખર્ચાઓની અંદર 2017માં 1,80,000 અને 2016માં છે 2 લાખ। અને નીચે એક વધારાની માહિતી આપેલી છે જેમાં કહ્યું છે આપણને કે આવકવેરાનો દર 30% હતો। તો આટલી માહિતીના આધારે આપણે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક તૈયાર કરવાનું છે। તો ચાલો આપણે દાખલો ગણીએ। તો આ દાખલો ગણવા માટે અગાઉ જેમ તમને કહ્યું છે એમ કે આપણે 6 ખાના તૈયાર કરવાના થશે, 4 તો જે રકમ આપેલા છે એ અને 2 જે આપણે શોધવાના છે એ। તો સૌથી પહેલાં આ રીતે ઉપર હેડિંગ લખવાનું, ગુજરાત લિમિટેડના તારીખ 31/3/2016 અને 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનું તુલનાત્મક નફા નુકસાનનું પત્રક। ત્યારબાદ 6 ખાનામાં સૌથી પહેલાં વિગત, બીજું ખાનું નોંધ નંબર, ત્રીજું ખાનું એટલે પાછલું વર્ષ એટલે અગાઉના વર્ષનું બનાવજો, 31/3/2016। જો રકમમાં આપણને પહેલાં 2017ના આંકડા આપેલા છે અને પછી 2016ના આંકડા આપેલા છે, એટલે અહીંયા આપણે પહેલાં 2016ના આંકડા લખવાના છે અને પછી 2017ના, એટલે રકમ લખતી વખતે ખાસ ધ્યાન રાખવું કેમકે ત્યાં જ ભૂલ થઈ જતી હોય છે। 2017ના આંકડા આપણે 2016માં લખી નાખીએ અને 2016ના 2017માં લખી નાખીએ તો જે જવાબ આવે એ બધા ખોટા આપણને મળતા હોય છે। એટલે 2016નું વર્ષ, ત્યારબાદ 4થું ખાનું 31/3/2017નું એ, અને ત્યારબાદ 5મું ખાનું આપણે વધારો ઘટાડો રૂપિયામાં જે શોધવાનો છે એ, અને 6ઠું આપણે વધારો ઘટાડો જે ટકાવારીમાં શોધવાનો છે એ। તો આ રીતે 6 ખાના તૈયાર કરી અને સૌથી પહેલાં આપણે જે ફોર્મેટ તમને પાકું કરવાનું કહ્યું હતું એ મુજબ આપણે લેતું જવાનું। તો સૌથી પહેલાં વેચાણની ઉપજ આપણે જે આપેલી છે એ રકમમાંથી પહેલાં બંને મૂકી દેશું, તો 2016માં છે 8 લાખ અને 2017માં છે 9 લાખ। તો હવે એ પહેલાં સૌથી પહેલાં આપણે તમારે જે રકમમાં આપેલી છે એ બંને ખાના આપણે અહીંયા મૂકી દેવાના છે, ત્યારબાદ આપણે છેલ્લા બંને ખાના જે છે એ શોધીશું। ત્યારબાદ અન્ય આવકોની અંદર 2016માં આપણને આપેલા છે 1 લાખ, એ મૂકી દઈએ અને 2017માં છે 2 લાખ। હવે એ બંનેનો કુલ સરવાળો કરશું એટલે આપણને કુલ આવકો મળશે,
તો 2016ની અંદર કુલ આવક છે 9 લાખ અને 2017ની અંદર કુલ આવક છે 9 અને 2 11 લાખ. હવે એમાંથી આપણે ખર્ચાઓ જે છે એ બાદ કરવાના છે. તો ખર્ચાઓનું હેડિંગ આપીએ. હવે ખર્ચાઓની અંદર અહીંયા જે બધા ખર્ચાઓ છે એક પછી એક લઈએ. એમાં સૌથી પહેલાં વપરાયેલ માલની પડતર 2016માં છે 3 લાખ અને 2017માં આપેલી છે આપણને 3,30,000. ત્યારબાદ નાણાકીય ખર્ચાઓ જે બંનેમાં 60,000 જ આપેલા હતા આપણે, એટલે બંનેમાં મૂકી દઈએ 60,000 અને 60,000. ત્યારબાદ ઘસારો જે છે એ પણ બંનેમાં સરખો જ છે, એટલે 2016માં પણ 40,000 અને 2017માં પણ 40,000. ત્યારબાદ અન્ય ખર્ચાઓની અંદર 2016માં આપણને આપેલા છે 2 લાખ અને 2017માં આપણને આપેલા છે ત્યાં 1,80,000 એ મૂકી દઈએ. તો હવે એ ચારેય જે ખર્ચ છે એનો આપણે સરવાળો હવે કરી નાખીએ. તો ચારેય ખર્ચાનો સરવાળો કરશું તો 2016ની અંદર આપણને સરવાળો મળે છે 6 લાખ અને 2017ની અંદર એ સરવાળો મળે છે આપણને 6,10,000. તો સૌથી પહેલાં આપણે કુલ આવકો શોધી, પહેલું સ્ટેપ. ત્યારબાદ કુલ ખર્ચાઓ જે છે એ શોધ્યા. હવે કુલ આવકો જે છે પહેલું, એમાંથી આપણે કુલ ખર્ચાઓ જે બીજું સ્ટેપ છે એ બાદ કરશું, એટલે આપણને શું મળી જશે? આવકવેરા પહેલાંનો નફો. હવે 2016માં આપણે જે કુલ આવકો શોધી છે 9 લાખ, એમાંથી કુલ ખર્ચાઓ 6 લાખ છે એ બાદ કરીએ, એટલે આપણને આવકવેરા પહેલાંનો નફો 2016માં મળી ગયો 3 લાખ. એ અહીંયા લખી નાખ્યો, જો આવકવેરા પહેલાંનો નફો 3 લાખ. એવી રીતે 2017ની અંદર પણ કુલ આવકો, એટલે કે જે પહેલું આપણું સ્ટેપ છે એમાંથી આપણે કુલ ખર્ચાઓ જે છે એ બાદ કરશું, એટલે 11 લાખમાંથી 6,10,000 બાદ કરશું, એટલે આપણને 4,90,000 રૂપિયા આવકવેરા પહેલાંનો નફો મળી જશે. બસ હવે આપણને નીચે જે વધારાની માહિતી આપેલી હતી રકમની અંદર જુઓ કે આવકવેરાનો દર કેટલો છે? 30%. તો આ જે કરવેરા પહેલાંનો નફો આવ્યો એમાંથી તમારે દરેક વર્ષમાં 30% લેખે આવકવેરો બાદ કરવાનો થશે. તો હવે માઇનસ કરીએ એમાંથી આવકવેરો 30%. તો જો લખ્યું છે બાદ આવકવેરો 30%. હવે 2016માં આવકવેરા પહેલાંનો નફો છે 3 લાખ, તો એના 30% કરીએ આપણે એટલે 90,000 થશે. તો એ આવકવેરાની સામે લખીએ 90,000 આવકવેરો. અને 2017ની અંદર 4,90,000 રૂપિયા આવકવેરા પહેલાંનો નફો છે, એના 30% કરશું એટલે 1,47,000 આપણને આવકવેરો મળશે. તો એ ત્યાં લખી નાખીએ. હવે આવકવેરા પહેલાંના નફામાંથી આવકવેરો બાદ કરશું એટલે આપણને ફાઇનલ જે આન્સર છે આવકવેરા પછીનો નફો એ આપણને મળી જશે. તો જો 2016ની અંદર આવકવેરા પહેલાંનો નફો છે 3 લાખ, એમાંથી એ આપણે આવકવેરો 30% છે એ વર્ષનો એ બાદ કરીએ, તો એટલે આપણને મળશે 2,10,000. તો એ શું મળ્યું આપણને? 2016નો આવકવેરા બાદનો નફો. અને ત્યારબાદ 2017ની અંદર આવકવેરા પહેલાંનો નફો છે 4,90,000, એમાંથી આપણે એ વર્ષનો આવકવેરો 30% લેખે જે 1,47,000 આપેલો છે એ બાદ કરીએ એટલે આપણે મળે છે 3,43,000. તો એ મળી ગયો આપણને 2017નો આવકવેરા બાદનો નફો. એટલે સૌથી પહેલાં આપણને જે રકમમાં માહિતી આપેલી છે એને આપણે જે ફોર્મેટ છે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક તૈયાર કરવા અંગેનું, એ પ્રમાણે આપણે ફોર્મેટમાં ગોઠવી અને આવકવેરા બાદનો આપણે નફો શોધ્યો. હવે આપણે જે 5મું અને 6ઠું ખાનું જે છે એ કઈ રીતે શોધવા એ આપણે જોઈએ. તો જો એની અંદર સૌથી પહેલાં 5મું ખાનું આપણે શું છે? વધારો ઘટાડો રૂપિયામાં શોધવાનો છે. તો એના માટે તમને જે કહ્યું છે, જ્યાં લખ્યું છે જો કે 5મું ખાનું મેળવવું હોય તો કેમ મળશે? તો કે 4થું ખાનું એમાંથી આપણે 3જું ખાનું જે છે એની રકમ બાદ કરીએ એટલે આપણને 5મું ખાનું મળતું જશે. એટલા માટે જ આપણે સૌથી પહેલાં જે 3જા અને 4થા નંબરનું ખાનું જે છે એ તૈયાર કરી લીધા, જેથી કરીને ઘડીએ ઘડીએ તમારે એક એક વસ્તુ પાછી કરવી ન પડે. તો હવે 2017ની અંદર અહીંયા જે છે એ રકમમાં આપેલી છે, જો વેચાણની ઉપજમાં 9 લાખ અને 2016માં વેચાણની ઉપજ છે 8 લાખ. તો 9 લાખમાંથી 8 લાખ બાદ કરીએ એટલે વધારો મળી ગયો આપણને 1 લાખ રૂપિયા, એ 5મા ખાનામાં મૂકી દઈએ. અને હવે સાથે એના ટકાવારી પણ શોધી લઈએ. તો ટકાવારીનું ખાનું કેમ મળશે? તો જો લખ્યું છે ત્યાં કે 5મું ખાનું હવે જે મળ્યું તમને એને ભાગ્યા 3જું ખાનું કરશો અને ગુણ્યા 100 કરશો એટલે આપણને ટકાવારી પણ મળી જશે ને. તો અહીંયા વેચાણની ઉપજની ટકાવારી કઈ રીતે મળશે? તો કે 1 લાખ, 5મું ખાનું 1 લાખ આપ્યા છે એમાં, તો 1 લાખ ભાગ્યા વેચાણની ઉપજ 2016માં છે 8 લાખ, એટલે ભાગ્યા 8 લાખ અને ગુણ્યા 100 કરશું એટલે આપણને 12.50% રકમ મળશે. કેલ્ક્યુલેટરમાં તમે ગણતરી કરશો એટલે તમને આ રીતે રકમ મળશે.
ત્યારબાદ અન્ય આવકોની અંદર તો 2016માં છે 1 લાખ અને 2017માં છે 2 લાખ. તો ત્યાં આપણે 2017માંથી 2016 બાદ કરીએ એટલે કે 4 - 3 2 લાખ - 1 લાખ એટલે આપણને 1 લાખનો વધારો મળે છે. હવે આપણે છઠ્ઠું ખાનું શોધીએ એટલે એ જે 1 લાખ મળી આપણને પાંચમું ખાનું એને ભાગ્યા શું કરવાનું ત્રીજું ખાનું. એટલે ત્રીજા ખાનામાં પણ રકમ 1 લાખ જ છે એટલે 1 લાખ ભાગ્યા 1 લાખ ગુણ્યા 100 એક લાખ ઉડી જશે એટલે 100 એ 100% વધારો થયો કહેવાય. આ રીતે 100 ત્યાં મૂકી દેવાના છે. હવે કુલ આવકનું જે ખાનું છે એમાં આપણે જોઈએ તો 2017માં આપણે કુલ આવક છે 11 લાખ અને 2016ની અંદર કુલ આવક છે 9 લાખ. તો 11 લાખમાંથી 9 લાખ બાદ કરશું એટલે વધારો કેટલો થયો 2 લાખનો મળી ગયો. અને હવે છઠ્ઠું ખાનું જે છે ટકાવારી શોધીએ તો 2 લાખ ભાગ્યા 9 લાખ ગુણ્યા 100 એટલે આપણને તમને ટકાવારી મળી જશે 22.22%. કેલ્ક્યુલેટરમાં આ રીતે તમે કરતા જજો મિત્રો એટલે તમને આ રીતે જે છે અહીંયા લખેલા છે એ પ્રમાણે આંકડા મળશે કેલ્ક્યુલેટરની અંદર. ત્યારબાદ ખર્ચાઓમાં એક પછી એક ખર્ચ જે છે એમાં જો તો વપરાયેલ માલની પડતરની અંદર જો 2017માં આપેલી છે 3,30,000 અને 2016માં છે 3 લાખ. તો 3,30,000માંથી આપણે 3 લાખ બાદ કરીએ એટલે આપણને વધારો મળશે 30,000 અને વધારો ટકાવારીમાં કેટલો હશે તો કે 30,000 ભાગ્યા 2016ની રકમ એટલે 3 લાખ અને ગુણ્યા 100 કરશું એટલે રકમ આવશે 10 એટલે કે 10%નો વધારો થયો કહેવાય. ત્યારબાદ નાણાકીય ખર્ચાઓની અંદર તો એમાં જો મિત્રો 2016 અને 2017 બંનેમાં સરખી જ રકમ છે તો આપણે 2017માંથી 2016 બાદ કરો એટલે કે 60,000 - 60,000 એટલે શું મળે 0 એટલે ત્યાં જો ડેસ કરેલો છે એનો મતલબ કે 2016 અને 2017માં બંનેમાં એ ખર્ચાઓ સમાન જ છે કોઈ જાતનો વધારો કે ઘટાડો થતો નથી એટલે ટકાવારી શોધવાનો પ્રશ્ન આવે નહીં એટલે ત્યાં પણ તમારે ડેસ જ કરવાનો આવશે. એવી જ રીતે ખસારામાં પણ બંનેમાં સેમ રકમ છે 2016 અને 2017 બંનેમાં જો 40,000 અને 40,000 તો ત્યાં પણ તમને કંઈ વધારો ઘટાડો થતો નથી ખર્ચની અંદર એટલે ત્યાં પણ ડેસ જ કરવાનો આવશે અને ટકાવારીમાં પણ ડેસ જ કરવાનો આવશે. હવે અન્ય ખર્ચાઓની અંદર 2016માં છે 2 લાખ અને 2017માં આપેલા છે 1,80,000. તો હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો કેમ કે અત્યાર સુધી આપણને 2017ની રકમ છે એ મોટી હતી અને 2016ની રકમ નાની હતી એટલે આપણને બધી જ જગ્યાએ વધારો જ મળતો હતો. પણ અહીંયા જો ઊંધું છે 2017માં 1,80,000 છે અને 2016માં 2 લાખ છે અને આપણે 2017ના વર્ષમાંથી એટલે કે ચોથા ખાનામાંથી આપણે 2016નું વર્ષ એટલે ત્રીજું ખાનું બાદ કરવાનું છે. ભૂલથી ઉતાવળમાં 2 લાખમાંથી 1,80,000 બાદ કરીને 20,000 પ્લસ ન મૂકી દેતા તો અહીંયા હવે 1,80,000માંથી આપણે જ્યારે 2 લાખ બાદ કરીએ તો માઇનસમાં આપણને રકમ મળે ને તો -20,000 મળે છે. પણ અહીંયા હવે યાદ રાખજો મિત્રો કે માઇનસ નથી લખાતા પણ જ્યારે માઇનસમાં કોઈ રકમ આવે તો એને હવે તમારે કઈ રીતે લખવાની છે કાઉન્સની અંદર લખવાની છે કેમ કે કંપનીના હિસાબોની અંદર એ પ્રમાણે જ લખાય છે કે કાઉન્સમાં લખેલી હોય એટલે એ માઇનસ સમજવાની. તો અહીંયા જો કાઉન્સમાં લખેલા છે 20,000 એનો મતલબ કે અન્ય ખર્ચાઓની અંદર 20,000નો શું થયો છે ઘટાડો થયો છે કેમ કે 2016ની અંદર ખર્ચ હતો 2 લાખ અન્ય ખર્ચાઓમાં અને 2017માં 1,80,000 થયો છે એટલે ખર્ચ શું થયો છે ઘટ્યો છે ને 20,000. તો હવે ટકાવારી જે શોધી એ પણ માઇનસમાં જ આવશે તો ત્યાં પણ તમારે જે ટકાવારી મળે એ કાઉન્સમાં જ લખવાની છે. તો હવે આપણે ટકાવારી કઈ રીતે શોધીશું તો કે 20,000 એટલે 20,000 લખશું અને ભાગ્યા આપણે ત્રીજું ખાનું એટલે 2 લાખ એટલે ભાગ્યા 2 લાખ અને ગુણ્યા 100 એટલે આપણને જવાબ મળશે 10 એટલે કેલ્ક્યુલેટરમાં તો 10 તમે પોઝિટિવ એટલે પ્લસમાં જ આવશે પણ આપણે અહીંયા એ ઘટાડો છે માઇનસમાં એટલે ટકાવારી પણ માઇનસમાં જ મૂકવાની છે એટલે ખાસ યાદ રાખવું ઉતાવળમાં તમે પ્લસમાં ન મૂકી દેતા. એટલે કુલ ખર્ચાઓ આપણે જે છે એ આપણે હવે એનું કરીએ ટકાવારીને વધારો તો કુલ ખર્ચાઓ 2016માં છે 6 લાખ અને 2017માં છે 6,10,000. તો વધારો કેટલો થયો 10,000નો કેમ કે 6,10,000માંથી 6 લાખ બાદ કરીએ એટલે ખર્ચ કુલ વધ્યા 10,000ના. હવે ટકાવારીમાં કેટલો વધારો થયો તો કે 10,000 ભાગ્યા 6 લાખ ગુણ્યા 100 એટલે આપણને 1.67% એ તમને મળશે કેલ્ક્યુલેટરની અંદર એટલો વધારો થયો કહેવાય. હવે આવકવેરા પહેલાંનો નફો છે એની અંદર વધારો ઘટાડો રૂપિયા અને ટકાવારીમાં જોઈએ તો 2016ની અંદર આવકવેરા પહેલાંનો નફો છે 3 લાખ અને 2017ની અંદર આવકવેરા પહેલાંનો નફો છે 4,90,000.
तो हवे आपणे वधारो घटाड़ो रुपियामां शोधीए। तो रुपियामां केटलो वधारो घटाड़ो थयो? तो 4,90,000 3,00,000 बाद करिए એટલે 1,90,000 રૂપિયાનો નફામાં વધારો થયો કહેવાય। એટલે ત્યાં લખ્યા 1,90,000। હવે છઠ્ઠું ખાનું મેળવીએ એટલે કે પાંચમું ખાનું, એટલે 1,90,000 ભાગ્યા ત્રીજું ખાનું એટલે 3,00,000, એટલે ગુણ્યા 100 કરશું એટલે કેલ્ક્યુલેટરમાં તમને મળશે 63.33% વધારો થયો કહેવાય નફાની અંદર। હવે ત્યારબાદ આવકવેરો જે લખેલો છે એ આવકવેરાને પણ આપણે વધારો ઘટાડો અને ટકાવારીમાં શોધીએ। 2016ની અંદર આવકવેરો છે 90,000, 2017માં આવકવેરો વધીને થયો 1,47,000। તો ખરેખર વધારો કેટલો થયો આવકવેરાની અંદર? તો કે 57,000, કેમ કે 1,47,000માંથી 90,000 બાદ કરીએ એટલે આપણને મળશે 57,000 વધારો આવકવેરાની અંદર। હવે એ ટકાવારીમાં કેટલો છે? તો કે 57,000 ભાગ્યા 90,000 ગુણ્યા 100 કરશું એટલે આપણને 63.33% મળી જશે, એ આપણે ત્યાં ટકાવારીમાં મૂકી દેશું। અને હવે છેલ્લે જે આપણે આવકવેરા પછીનો જે નફો શોધ્યો છે એને આપણે વધારો ઘટાડો ટકાવારીમાં અને રૂપિયામાં શોધીએ। તો સૌથી પહેલાં 2017માં આવકવેરા પછીનો નફો છે 3,43,000, એમાંથી 2016નું 2,10,000 જે છે એ બાદ કરશું એટલે આપણને 1,33,000 જે નફામાં જે છે વધારો મળી જશે। તો 1,33,000 જે છે એ પ્લસમાં નફો વધે છે એટલે વધારો આવ્યો। હવે એના આધારે ટકાવારી શોધીએ કે 1,33,000 ભાગ્યા 2,10,000 2016ના ખાનામાં છે એ અને ગુણ્યા 100 કરશું એટલે ત્યાં પણ તમને ટકાવારી મળશે 63.33%નો વધારો થયો છે આવકવેરા પછીના નફાની અંદર। એટલે આ રીતે તમારે દાખલો ગણવાનો છે। તો નીચે જો એક નોંધ તમને આપેલી છે કે ઘટાડાને હંમેશા કૌંસમાં જ દર્શાવાય છે, એટલે જ્યારે જ્યાં તમારે માઇનસમાં રકમ આવે મિત્રો તો માઇનસ નથી કરવાની, પણ તમારી કૌંસમાં લખવાની છે એટલે એ સમજવાનું કે માઇનસમાં છે। તો આ દાખલો તમે નોટમાં ઉતારી લેજો મિત્રો અને ગણજો, પ્રેક્ટિસ કરજો, તો જ તમને ઝડપથી આ દાખલા આવડી જશે। અને છતાં એવું લાગે તો વિડીયો ફરીથી પાછો જોઈ અને એવું લાગે ત્યાં પોઝ કરી અને સમજીને આગળ વધતા જશો એટલે તમને જરૂરથી આ દાખલો સારી રીતે સમજાઈ જશે। તો ચાલો હજી એક દાખલો જોઈએ આ જ ટાઈપનો, જેથી તમને વધારે ને વધારે પ્રેક્ટિસ થઈ જાય તો આ દાખલાઓ તમને સરળતાથી આવડી જાય। તો જો બીજા દાખલાની રકમ ભાવના લિમિટેડના તારીખ 31/3/2016 અને 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષના નફા નુકસાનના પત્રકો પરથી તુલનાત્મક નફા નુકસાનનું પત્રક તૈયાર કરો। એટલે આ રીતે તમને સૂચના આપેલી છે। હવે નીચે હેડિંગ આપેલું છે, ભાવના લિમિટેડના તારીખ 31/3/2016 અને 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષના નફા નુકસાનના પત્રકો, એટલે આપણને 2016 અને 17ના આપણને નફા નુકસાનના પત્રકની માહિતી આપેલી છે। તો ચાર ખાના આપેલા છે આપણને, વિગત નોંધ નંબર પેલા 2017નું એટલે કે વર્તમાન ચાલુ વર્ષ અને 2016નું વર્ષ એટલે પાછલું વર્ષ। તો વેચાણની ઉપજો આપેલી છે 2017માં 20,00,000, 2016માં 16,00,000। અન્ય આવકોની અંદર 2017માં છે 3,00,000 અને 2016માં છે 4,00,000। ખર્ચાઓ હેડિંગ આપ્યું છે, એમાં બધા ખર્ચાઓ આપણને આપી દીધા છે, જેમાં વપરાયેલ માલની પડતર આપેલું છે 2017માં 9,00,000 અને 2016માં 8,00,000। ત્યારબાદ પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી, તો એ 2017માં છે 1,10,000 અને 2016માં છે 90,000। ત્યારબાદ સ્ટોકમાં ફેરફારો, એટલે સ્ટોકમાં ફેરફાર 2017માં આપેલો છે 50,000 રૂપિયા અને 2016માં પણ આપણને 50,000 જ આપેલો છે। ત્યારબાદ કર્મચારીઓને લગતા ખર્ચાઓ, એની અંદર 2017ની અંદર આપેલા છે આપણને 1,20,000 અને 2016ની અંદર 90,000। ત્યારબાદ નાણાકીય પડતરો, 2017ની અંદર 40,000 અને 2016ની અંદર 60,000। અને ઘસારો અને માંડી વાળેલ ખર્ચાઓ, જેની અંદર 2017ની અંદર 2,70,000 અને 2016ની અંદર 1,80,000। અને નીચે એક વધારાની માહિતી આપેલી છે, જેમાં કહ્યું છે આપણને આવકવેરાનો દર અહીંયા પણ 30% હતો। તો આ સૌથી પહેલાં તમને અહીંયા જે વિગતો આપેલી છે મિત્રો એના આધારે આપણે જે પેલા બે ખાના છે એનું આખું ફોર્મેટમાં લખી અને આવકવેરા બાદનો આપણે નફો શોધી લઈએ અને ત્યારબાદ પાંચમું અને છઠ્ઠું ખાનું જે છે વધારો ઘટાડો રૂપિયામાં અને વધારો ઘટાડો ટકાવારીમાં એ આપણે શોધીશું। તો ચાલો ગણીએ આ દાખલો।
સૌથી પહેલાં તો ઉપર હેડિંગ જે હવે તમને સમજાઈ જ ગયું હશે, આપણે ત્રણ દાખલા ગણી ચૂક્યા છીએ, એટલે જે આપણને કંપનીનું નામ આપેલું હોય એનું આપણે લખવાનું કે ભાવના લિમિટેડનું તારીખ 31/3/2016 અને 31/3/2017 રોજ પૂરા થતા વર્ષનું તુલનાત્મક નફા નુકસાનનું પત્રક, કે નફા નુકસાનના પત્રક જે આપેલા છે એની આપણે તુલના કરીએ છીએ એટલે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. ત્યારબાદ 6 ખાના, હવે તમને ખ્યાલ જ છે કઈ રીતે તૈયાર કરવાના છે, તો એ 6 ખાના તૈયાર કરી નાખવાના. સૌથી પહેલાં જેમ આપણને રકમમાં આપેલું છે, જો વેચાણની ઉપર નાની આવક અલગ જ આપેલા છે તો એ આપણે અહીંયા મૂકી દેવાના છે. તો સૌથી પહેલાં વેચાણની ઉપજ 2016માં આપણને આપેલી છે 16 લાખ અને 2017માં આપણને આપેલા છે 20 લાખ. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો કે 2017નું છે 16માં ન લખાઈ જાય, કેમ કે રકમમાં આપણને પેલા ચાલુ વર્ષ આપેલું છે અને પછી પાછલું વર્ષ આપેલું છે, પણ અહીંયા આપણે જવાબની અંદર પેલા પાછલું વર્ષ લખીએ છીએ અને પછી ચાલુ વર્ષ એટલે વર્તમાનનું વર્ષ લખીએ છીએ. એટલે આંકડા લખતી વખતે ખાસ યાદ રાખવું કે આપણે કયા વર્ષના આંકડા ક્યાં લખીએ છીએ. ત્યારબાદ અન્ય આવકોની અંદર 2016ની અંદર છે 4 લાખ અને 2017માં આપેલી છે આપણને 3 લાખ. તો હવે આપણે વેચાણની ઉપજ અને અન્ય આવકોનો સરવાળો કરીશું એટલે આપણને પહેલું સ્ટેપ મળી જશે કુલ આવકોનું. તો 2016ની અંદર કુલ આવકો આપણને મળે છે 20 લાખ અને 2017ની અંદર આપણને કુલ આવકો મળે છે 20 × 3 = 23 લાખ. હવે ત્યારબાદ આપણું જે બીજું મહત્ત્વનું સ્ટેપ છે ખર્ચાઓનું, તો ખર્ચાઓનું હેડિંગ આપીએ. હવે એની અંદર આપણે જે બધા ખર્ચાઓ આપેલા છે એ બધા અહીંયા લખી નાખવાના છે, રકમમાંથી અહીંયા ખાલી લખવાના જ છે. તો સૌથી પહેલાં વપરાયેલ માલની પડતર 2016ની અંદર છે 8 લાખ, એ લખી નાખીએ, અને 2017માં છે 9 લાખ. ત્યારબાદ પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી 2016માં જુઓ 90,000 છે અને 2017માં આપેલા છે 1,10,000. ત્યારબાદ સ્ટોકમાં ફેરફાર જે બંનેમાં સરખો જ છે 50,000 અને 50,000. ત્યારબાદ કર્મચારી લાભના ખર્ચા 2016ની અંદર 90,000 અને 2017ની અંદર 1,20,000. ત્યારબાદ નાણાકીય પડતરો 2016ની અંદર 60,000 અને 2017ની અંદર 40,000. અને ખસારો અને માંડી વાળેલ રકમની અંદર 2016માં 1,80,000 અને 2017માં 2,70,000. તો આ બધા ખર્ચાઓ આપણે મૂકી દીધા. હવે એ બધા ખર્ચાનો સરવાળો કરીશું એટલે મુખ્ય આપણું બીજું સ્ટેપ કુલ ખર્ચાઓ આપણને મળશે. તો એ બધા ખર્ચાઓનો આપણે સરવાળો કરીશું. 2016ની અંદર કુલ ખર્ચ મળે છે આપણને 12,70,000 અને 2017ની અંદર કુલ ખર્ચ મળે છે આપણને 14,90,000. તો હવે આપણું જે મુખ્ય પહેલું સ્ટેપ છે કુલ આવકો, એમાંથી આપણું જે મુખ્ય બીજું સ્ટેપ કુલ ખર્ચાઓ છે એ બાદ કરીશું એટલે આપણને મળશે આવકવેરા પહેલાંનો નફો. તો સૌથી પહેલાં 2016ની અંદર કુલ આવકોમાંથી કુલ ખર્ચ બાદ કરીએ. તો 2016માં જો કુલ આવકો છે આપણે 20 લાખ અને કુલ ખર્ચાઓ છે 12,70,000. તો ત્યાં આપણે બાદ કરતાં 7,30,000 એ શું મળે છે આપણને, આવકવેરા પહેલાંનો નફો. તો એ લખી નાખીએ. અને ત્યારબાદ 2017માં પણ સેમ, 2017માં કુલ આવકો છે આપણને 23 લાખ અને કુલ ખર્ચાઓ આપણે શોધ્યા 14,90,000. તો એ બાદ કરીશું આપણે 23 લાખમાંથી 14,90,000, એટલે આવકવેરા પહેલાંનો નફો મળશે ત્યાં આપણને 8,10,000. તો હવે આવકવેરા પહેલાંનો નફો મળી ગયો. હવે એમાંથી આપણે જો રકમની અંદર આપણને વધારાની માહિતીમાં આપેલું છે કે આવકવેરાનો દર 30% હતો, તો હવે આ નફામાંથી આપણે આવકવેરો બાદ કરવાનો થશે. તો જો બાદ લખ્યું છે આવકવેરો 30%, તો 2016નો આવકવેરા પહેલાંનો નફો આપણને મળ્યો 7,30,000. તો એના તમે 30% કરશો કેલ્ક્યુલેટરની અંદર, કે 7,30,000 × 30 અને ટકા દબાવશો એટલે તમને મળશે 2,19,000. એ આવકવેરો કહેવાય. તો આવકવેરાની સામે લખી નાખીએ 2,19,000. ત્યારબાદ 2017માં પણ કુલ આવકો 23 લાખ, એમાંથી 14,90,000 બાદ કરતાં આપણને 8,10,000 જે મળ્યો હતો આવકવેરા પહેલાંનો નફો, એના આપણે 30% આવકવેરો ગણીશું એટલે 8,10,000 × 30 અને ટકાની નિશાની દબાવશો એટલે તમને કેલ્ક્યુલેટરમાં મળશે 2,43,000 આવકવેરો. તો એ ત્યાં લખી નાખીએ. અને હવે છેલ્લો આપણો જે ફાઇનલ આન્સર કે આવકવેરા પહેલાંના નફામાંથી આવકવેરો બાદ કરીશું એટલે આપણને આવકવેરા બાદનો અથવા તો પછીનો નફો મળી જશે. તો 2016માં 7,30,000માંથી આપણે આવકવેરો 2,19,000 બાદ કરીશું
એટલે આપણને મળી જશે 5,11,000 આવકવેરા બાદનો નફો, ને એવી જ રીતે 2017માં આવકવેરા પહેલાંનો નફો 8,10,000 છે, એમાં આવકવેરો 2,43,000 બાદ કરીશું એટલે આપણને 5,67,000 મળી જશે આવકવેરા બાદનો નફો. તો આ રીતે આપણે આવકવેરા બાદનો બંને વર્ષનો નફો શોધ્યો. હવે આપણે જે પાંચમું અને છઠ્ઠું ખાનું જે છે એ આપણે તૈયાર કરી નાખીએ. તો એ તો હવે તમને પણ આવડે છે કે કઈ રીતે તૈયાર થાય છે. તો જોઈ લ્યો એકવાર કે સૌથી પહેલાં વધારો ઘટાડો રૂપિયામાં આપણે શોધીશું. તો સૌથી પહેલાં વિગતથી લેતા જઈએ તો વેચાણની ઉપજ 2017માં છે 20 લાખ અને 2016માં છે 16 લાખ. તો અહીંયા કેટલો વધારો થયો? 4 લાખનો, કે 20 લાખમાંથી 16 લાખ બાદ કરીએ એટલે 4 લાખ વધારો મળ્યો. અને ટકાવારીમાં શોધવું હોય તો 4 લાખ ભાગ્યા 16 લાખ અને ગુણ્યા 100 કરશો એટલે તમને કેલ્ક્યુલેટરમાં 25 મળશે. તો એ 25% વધારો કહેવાય એટલે ટકાવારીમાં 25 આવશે. એવી જ રીતે અન્ય આવકોની અંદર કે 17માંથી 16 બાદ કરીએ એટલે 3 લાખ માઇનસ 4 લાખ. તો જો અહીંયા નાની રકમમાંથી મોટી રકમ બાદ કરીએ છીએ તો 1 લાખ માઇનસમાં મળશે ને આપણને મિત્રો, એનો મતલબ કે એ ઘટાડો કહેવાશે. પણ આપણે અહીંયા માઇનસમાં કેવી રીતે લખવાના છે? કાઉન્સમાં. એટલે કાઉન્સમાં જો 1 લાખ લખ્યા છે, જે ઘટાડો સૂચવે છે કે 1 લાખનો ઘટાડો થયો છે, અને એનો ઘટાડો ટકાવારીમાં પણ આપણે માઇનસમાં જ લખવો પડશે એટલે કાઉન્સમાં લખવાની છે ટકાવારી. તો 1 લાખ ભાગ્યા 4 લાખ ગુણ્યા 100 કરશો એટલે ત્યાં પણ તમને 25 મળશે કેલ્ક્યુલેટરની અંદર. પણ એ ઘટાડો છે એટલે કાઉન્સમાં એ 25 લખવાના. ત્યારબાદ કુલ આવકોનો આપણે વધારો ઘટાડો અને ટકાવારી શોધીએ. તો કુલ આવકો 2017માં 23 લાખ, 2016માં 20 લાખ. 23માંથી 20 બાદ કરીએ એટલે 3 લાખનો વધારો. અને ટકાવારીની દૃષ્ટિએ જોઈએ તો 3 લાખ ભાગ્યા 20 લાખ ગુણ્યા 100 કરશો એટલે 15% વધારો થયો કહેવાશે. ત્યારબાદ ખર્ચાઓની અંદર વપરાયેલ માલની પડતરમાં 2017માં 9 લાખ અને 2016માં 8 લાખ એટલે વધારો થયો કહેવાય 1 લાખનો. અને ટકાવારીમાં જોઈએ તો 1 લાખ ભાગ્યા 8 લાખ ગુણ્યા 100 એટલે 12.5% વધારો થયો કહેવાશે. પછી આવે છે પુનઃવેચાણ માટેની ચોખ્ખી ખરીદી. તો એમાં 2017માં 1,10,000 અને 2016માં છે 90,000 એટલે વધારો કેટલો થયો? 20,000નો. અને ટકાવારીમાં શોધીએ તો 20,000 ભાગ્યા 90,000 ગુણ્યા 100 એટલે તમને 22.22% વધારો મળશે. સ્ટોકમાં ફેરફાર. તો જો 2016 અને 17 બંનેમાં સરખી જ રકમ છે એનો મતલબ કે કોઈ વધારો ઘટાડો થતો નથી એટલે બંને ખાનામાં શું આવશે? ડેસ આવી જશે. ત્યારબાદ કર્મચારી લાભના ખર્ચા. તેમાં 2017માં છે 1,20,000 અને 2016માં છે 90,000 એટલે વધારો થયો 30,000નો. અને ટકાવારીમાં શોધીએ તો 30,000 ભાગ્યા 90,000 ગુણ્યા 100 એટલે 33.33% વધારો થયો કહેવાય. ત્યારબાદ નાણાકીય પડતરો, જેની અંદર આપણને 2017માં આપેલા છે 40,000 અને 2016માં છે 60,000. તો 40,000માંથી 60,000 બાદ કરીએ તો 20,000 માઇનસમાં મળશે. એટલે જો કાઉન્સમાં લખ્યા છે 20,000 અને એની ટકાવારી જે આવે એ પણ કાઉન્સમાં જ લખવાની એટલે 20,000 ભાગ્યા 60,000 ગુણ્યા 100 કરશો એટલે તમને ત્યાં પણ 33.33% મળશે. પણ ઘટાડો છે એટલે માઇનસમાં એટલે કાઉન્સમાં લખવાના. ત્યારબાદ ઘસારો અને માંડી વળેલ રકમ. 2017ની અંદર આપેલી છે 2,70,000 અને 16માં છે 1,80,000 તો વધારો થયો કહેવાય 90,000નો. ટકાવારીમાં શોધીએ તો 90,000 ભાગ્યા 1,80,000 ગુણ્યા 100 એટલે આપણને 50% તમને કેલ્ક્યુલેટરમાં મળશે એટલે 50%નો વધારો થયો કહેવાય. ત્યારબાદ કુલ ખર્ચાઓની પણ આપણે વધારો ઘટાડો ટકાવારીમાં શોધીએ. તો 2017ની અંદર કુલ ખર્ચાઓ આપણને મળે છે 14,90,000 અને 2016ની અંદર કુલ ખર્ચાઓ મળે છે 12,70,000. તો 14,90,000માંથી 12,70,000 બાદ કરીએ એટલે 2,20,000નો ખર્ચમાં વધારો થયો કહેવાય. અને ટકાવારીમાં જોઈએ તો 2,20,000 ભાગ્યા 12,70,000 ગુણ્યા 100 કરશો તમે કેલ્ક્યુલેટરની અંદર એટલે 17.32% વધારો થયો કહેવાય. ત્યારબાદ આવકવેરા પહેલાંનો જે નફો આપણે શોધ્યો છે એનું આપણે જોઈએ. તો 2017માં છે 8,10,000 અને 2016ની અંદર છે 7,30,000. તો 8,10,000માંથી 7,30,000 બાદ કરીએ એટલે 80,000નો નફામાં વધારો થયો કહેવાય. એટલે 80,000 લખ્યા અને ટકાવારીમાં જોઈએ તો 80,000 ભાગ્યા આપણે 7,30,000ને ગુણ્યા 100 કરશો એટલે તમને મળશે 10.96% વધારો થયો કહેવાય.
ત્યારબાદ આવકવેરો, તો આવકવેરો આપણે 2017માં છે 2,43,000 અને 2016માં છે 2,19,000. તો 2,43,000માંથી 2,19,000 બાદ કરીશું એટલે આવકવેરામાં વધારો થાય છે 24,000. તે ત્યાં લખી નાખીએ અને ટકાવારીમાં જોઈએ કે 24,000 ભાગ્યા 2,19,000 × 100 કરીશું એટલે આપણને મળશે 10.96% આવકવેરામાં વધારો થયો. અને છેલ્લે આપણે આવકવેરા બાદનો જે નફો છે એમાં વધારો ઘટાડો રૂપિયામાં અને ટકાવારીમાં શોધીએ. તો 2017માં આવકવેરા બાદનો નફો છે 5,67,000 અને 2016માં આવકવેરા બાદનો નફો છે 5,11,000. તો વધારો ઘટાડો જે છે એમાં આપણને વધારો મળે છે 56,000નો. કેમ કે 5,67,000માંથી 5,11,000 બાદ કરીશું એટલે આપણને 56,000નો વધારો મળી જશે. અને હવે ટકાવારીમાં જોઈએ તો 56,000 ભાગ્યા 5,11,000 અને × 100 કરીશું એટલે મળશે તમને 10.96%, જે આપણે આવકવેરા બાદના નફામાં પણ વધારો સૂચવે છે. એટલે આ રીતે મિત્રો દાખલો થશે. તો આ દાખલામાં તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા માત્ર આંકડાઓનો જ ખેલ છે, એટલે કેલ્ક્યુલેટરની અંદર તમારી ગ્રીપ જે છે એ સારી હોવી જોઈએ. કેમ કે જે આંકડાઓ લખવાના છે એમાં જો ક્યાંય ભૂલ થઈ જશે તો તમારા જવાબ જે છે બધા ખોટા આવશે. ખાસ કરીને ઝીરો લખવામાં, કે ભાઈ લાખ લખીએ છીએ તો ક્યાંક 10,00,000 ન થઈ જાય. તો કેલ્ક્યુલેટરની અંદર ખાસ સ્વિચ દબાવતી વખતે ધ્યાન રાખવું કે આંકડાઓ જે છે પ્રોપર લખાય અને જે ટકાવારી વધારો ઘટાડો જે કંઈ પણ શોધવાનું છે સરવાળા બાદબાકી ભાગાકાર ગુણાકાર એ પ્રોપર તમે જેટલું ઝડપથી કરી શકશો એટલો આ દાખલો તમારે ઝડપથી થઈ જશે. બાકી આમ આ દાખલાની અંદર કાંઈ નથી, કેમ કે ફોર્મેટ છે એ તમને રકમની અંદર બધી વિગતો આપેલી છે એ ત્યાંથી અહીંયા પહેલાં ઉતારવાની છે અને માત્ર છેલ્લા બે ખાના છે એ જ તમારે ફટાફટ કેલ્ક્યુલેટરની અંદર ગણતરી કરીને શોધતા જવાના છે. એટલે જેટલું કેલ્ક્યુલેટરની અંદર તમારી ગ્રીપ સારી અને જેટલા તમને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જેટલી ઝડપથી તમે કરી શકો એટલો આ દાખલો તમે ઝડપથી ગણી શકશો. તો આજે આપણે આટલું જ રાખીએ. તો આ બંને દાખલાઓ તમે ફરીથી એક વખત આ વિડીયો જે છે એ નિરાતે જોઈ લેજો અને આ દાખલાઓ તમે ગણજો, પ્રેક્ટિસ કરજો. કેમ કે વધુને વધુ પ્રેક્ટિસ કરશો એટલે તમને વધુને વધુ સારી રીતે આ દાખલાઓ આવડી જશે. તો ફરી મળીશું આપણે નવા વિડીયોની અંદર નવા દાખલાઓ સાથે. ત્યાં સુધી તમારા અભય સરને રજા આપશો, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ, આભાર.